નમસ્કાર દર્શક મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઉધરસ અને ખાંસી કફવાળી હોય કે સૂકી હોય, સૂકીમાં પણ જબરજસ્ત પરિણામ મળે, પણ કફવાળી ખાંસી માટેનો એક એમ કહેવાય કે દેશી સચોટ અને રામબાણ નુસ્ખો આજે તમને બતાવવા માટે જઈ રહ્યો છું. આજે બે પ્રયોગ બતાવું છું જે ઉધરસને સંપૂર્ણ રીતે અને વગર દવાએ, વગર સિરપ, કોઈ પણ પ્રકારની સિરપ લેવાની પણ જરૂર ન પડે. આ મારો જાત અનુભવ છે ઉધરસ મટાડવા માટેનો. પણ એની પહેલાં જે પહેલો ઉપચાર આજે બતાવું છું એ ઉપચાર છે, એ પણ ઉધરસમાં જબરજસ્ત પરિણામ આપે. મિત્રો, ખાંસી જ્યારે થાય, કફવાળી ખાંસી ખાસ કરીને હોય તો કફવાળી ખાંસીમાં કફ છે એ પાતળો થઈ જાય. શરીરમાં જે કફ એકદમ ઘટ કફ બની જતો હોય છે અંદર, એ કફ છે એકદમ પાતળો થાય. પાતળો થયા પછી ધીમે ધીમે સાવ નીકળી જાય એવો દેશી પ્રયોગ છે મિત્રો. કફને ટૂંકમાં કહું તો કફને પાતળો કરીને કાઢી નાખે છે. કફ નીકળી જાય એટલે ઉધરસ પણ સંપૂર્ણ રીતે, ખાંસી જે આવતી હોય સંપૂર્ણ રીતે બંધ થઈ જાય. એ પહેલાં એ કહી દઉં, આ ઉપચાર અપનાવો એની સાથે સાથે જે લવિંગ છે, લવિંગ એને દિવસ દરમિયાન મોઢામાં એકાદ લવિંગ રાખવાનું. એ લવિંગ પૂરું થાય પછી બીજું મોઢામાં, એક વધારે લવિંગ મોઢામાં રાખવાના નહીં, એક લવિંગ તમે મોંમાં રાખશો 1 કે 2 દિવસ પૂરતું જ, તો ખાંસી છે એની ઉપર ખૂબ ઝડપથી કાબૂ મેળવી શકશો. અને બીજું એ કહું કે લસણ જે હોય છે, લસણની કળી, એ ઉધરસ મટાડવા માટે ખૂબ સારું પરિણામ આપી શકે છે. એની અંદર જે એન્ટીવાયરલ ગુણ હોય છે, જે ખાંસી, શરદી, જુકામને ખૂબ સારી રીતે મટાડે છે. એટલે જે લોકોને વધારે પડતી ઉધરસને ખાંસી હોય, કફ વધારે હોય, તો આ લોકોએ 3 લસણની કળી લેવાની, એને વાટી લેવાની. વાટીને એક સુતરાઉ કપડાની અંદર બાંધી અને નાની પોટલી બનાવી લેવાની. આપણે જે રીતે કોરોના વખતે કપૂરની અને અજમાની પોટલી બનાવતા, એ રીતે આ પોટલી બનાવીને ખીચામાં રાખી દેવાની. અને આને દિવસ દરમિયાન સૂંઘતા રહેવાથી ઉધરસ છે એમાં 50% ફાયદો તો માત્ર લસણની પોટલી જ કરે છે. એટલે આ રીતે પહેલાં તો લસણનો પ્રયોગ પણ કરવાનો. પણ જે દેશી ઉપચાર કહું છું એની અંદર જે પહેલો ઉપચાર છે, જે કફને પાતળો કરીને કાઢી નાખે, એમાં ખજૂર છે. મિત્રો, ખજૂરની જે 3 પેશી હોય છે, 3 પેશી લઈ અને એકદમ ચાવીને ખાઈ જવાની છે. ખજૂરની પેશી ખાઈ અને તરત ઉપર ગરમ પાણી 1 ગ્લાસ જેટલું અથવા 100 થી 150 ml જેટલું ગરમ પાણી, કેટલું ગરમ કે ચા જેટલું, આપણે ચા પીએ અને માંડ પી શકીએ એટલું ગરમ પાણી છે. ખજૂરની 3 પેશી ખાઈ અને ઉપર એટલું ગરમ પાણી પી લો. સવાર અને સાંજ 2 ટાઈમ. રાત્રે ખાસ સૂતી વખતે ગરમ પાણી પી અને પછી સૂઈ જવાનું. આ પ્રયોગથી ખાંસી ઉપર, જે કફવાળી ખાંસી હોય એની ઉપર ખૂબ ઝડપથી કાબૂ કરી શકાય છે. ઉધરસ છે ખૂબ ઝડપથી મટી જાય છે. અને જે બીજો પ્રયોગ છે, કફને પાતળો કરીને કાઢી નાખે. અને એમે દર વખતે મને જ્યારે ઉધરસ જેવું લાગે ત્યારે મોટા ભાગે આ જ ઉપચાર અપનાવું છું. એ છે અજમા અને ગોળનો. મિત્રો, અજમો અને ગોળ 1 ચમચી અથવા 1.5 ચમચી જેટલો અજમો લેવાનો છે. એની ઉપર 1 ગાંગડો એટલે 2 થી 3 સોપારી જેટલો દેશી કાળો ગોળ હોય એ લેવાનો છે. બંને વસ્તુને સહેજ ચપટી અજમો ખાવાનો, સહેજ ગોળ ખાવાનો, ચપટી અજમો અને સહેજ ગોળ. આની માટેનો વિડીયો, સ્પેશિયલ વિડીયો પણ આપણે અગાઉ બનાવેલો છે, જેની અંદર ખૂબ લોકોએ જોયો છે અને ખૂબ આ પ્રયોગ કર્યો છે. અને ઘણા બધા લોકોને આનાથી ઉધરસમાં ફાયદો થયો છે. અને એમ કહું કે આશરે 2 મિલિયન જેટલા વ્યૂઝ પણ છે. 2 મિલિયન જેટલા લોકોએ આ વિડીયો જોયો છે અમારી ચેનલમાં. અને એક અક્ષીર ઔષધિ છે મિત્રો ઉધરસ માટે, કફવાળી ઉધરસ માટે. તો એની માટે ચપટી અજમો અને સહેજ ગોળ એમ ખાઈ અને એની ઉપર ગરમ પાણી, ચા જેટલું ગરમ પાણી કરી અને 100 થી 150 ml પાણી પી લેવાનું છે. આ ઉપચાર પણ સવાર સાંજ છે. તમે ખજૂરનો ઉપચાર ફાવે તો ખજૂરનો કરી શકો, અને અજમા અને ગોળનો ફાવે તો બેમાંથી કોઈ પણ એક ઉપચાર અજમાવો સવાર અને સાંજ. રાત્રે ખાસ યાદ રાખવાનું કે સૂતી વખતે આ ઉપચાર છે એ કરવાનો છે. આ વસ્તુ ખાઈ અને ઉપર ગરમ પાણી પીને પછી તરત સૂઈ જવાનું. પછી કોઈ પણ વસ્તુ ખાવા પીવાની નથી. આનાથી મેક્સિમમ એમ કહું કે 3 થી 4 દિવસમાં ગમે તેટલી કફવાળી ઉધરસ હોય એની ઉપર સંપૂર્ણ રીતે કાબૂ કરી શકાય છે. બીજું એ કહું કે જ્યાં સુધી ઉધરસ મટે નહીં ત્યાં સુધી ખોરાકમાં પરેજી રાખવી જોઈએ. જેમ કે ફ્રીજનો ખોરાકનો બંધ કરવો જોઈએ, જે મીઠાઈ છે એ બંધ કરવી જોઈએ, ઠંડુ પાણી બંધ કરવું જોઈએ, પાણી પણ હૂંફાળું પીવાનું રાખો. તો આ ઉપચારથી કોઈ પણ જાતની દવા વિના, કોઈ પણ જાતની સિરપ વિના કફ, ઉધરસ અને ખાંસી છે એ સંપૂર્ણ રીતે જડ મૂળથી પણ મટી શકે છે. તો આ તો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.